હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ફક્ત 10 જ મિનિટમાં સવારની ચા સાથે કે પછી સાંજના નાસ્તામાં કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકાય એવા ક્રિસ્પી મકાઈના વડા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। વેજીટેબલથી ભરપૂર આ વડા ખાવામાં હેલ્ધી પણ છે, ખાસ કરીને કેચઅપ અને ગ્રીન ચટણી સાથે તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચલો પરફેક્ટ માપ સાથે આ ક્રિસ્પી અને ટેસ્ટી મકાઈના વડા કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ। તો સૌથી પહેલાં આપણે એક મોટો મિક્સર જાર લઈશું। એની અંદર આપણે એક મીડિયમ સાઇઝની મકાઈના દાણા જે મેં કાઢી લીધા હતા એ એડ કરી દઈશું। ગ્રામમાં જોશું તો આ 200 ગ્રામ જેટલા દાણા છે અને કાચા દાણા જ છે અને આપણે અધકચરા ક્રશ કરવાના છે। તો તમે અહીંયા જોઈ શકો છો મકાઈના દાણા મેં અધકચરા ક્રશ કરી લીધા છે। હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈએ। જો તમારે આ રીતે મિક્સરમાં મકાઈના દાણા ક્રશ ના કરવા હોય તો આખી જ મકાઈને તમે છીણીને પણ લઈ શકો છો। એ રીતે જો છીણીને લેશો તો બિલકુલ પણ એના જે છોતરા છે એ પણ ખાતી વખતે મોઢામાં નહીં આવે। હવે એની અંદર આપણે વેજીટેબલ્સ ઉમેરીશું, જેમાં મેં એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો લીધો છે। 50 ગ્રામ જેટલો કાંદો લીધો હતો। 1/3 કપ જેટલી, ગ્રામમાં 40 ગ્રામ જેટલી બારીક કાપેલી ગાજર એડ કરી છે અને 1/4 કપ જેટલું બારીક કાપેલું અડધું નંગ મેં કેપ્સિકમ એડ કર્યું છે। હવે આપણે 3 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। સાથે જ 1 ટેબલસ્પૂન વાટેલા આદુ લસણ મરચાં ઉમેર્યા છે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું। 1 ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું। 1 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું। 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું। 1 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું। હવે એમાં આપણે 1 કપ જેટલો બેસન ઉમેરીશું। બેસન અહીંયા મેં બરાબર ચાળીને લીધો છે। 1/4 કપ જેટલો આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું। એનાથી જે આપણા વડા છે એકદમ ક્રિસ્પી બનશે। સ્વાદ મુજબ અહીંયા 1 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈએ। હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। આ મિશ્રણની અંદર બાઇન્ડિંગ પરફેક્ટ આવી જવું જોઈએ, પણ લોટ જે છે એકદમ વધારે પડતો પણ એડ નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું છે। અને પાણી આપણે આમાં બિલકુલ પણ નથી ઉમેરવાનું। જે વેજીટેબલ્સ અને મકાઈના દાણામાં મોઇસ્ચર છે એની અંદર જ જે આપણું જે મિશ્રણ છે એમાં બાઇન્ડિંગ આવી જશે। તો સરસ આપણું જે મિશ્રણ છે બાઇન્ડ થઈ જાય ત્યારે આપણે બંને હાથને બરાબર ધોઈ લેવાના છે। તો બંને હાથને બરાબર ધોઈને તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને લોટને આપણે ફરીથી થોડો તેલવાળા હાથે મસળી લઈએ। અને હવે એની અંદરથી આપણે મીડિયમ સાઇઝના ગોળ વડા બનાવી લઈશું। તો થોડા આપણે હાથથી ગોળ બોલ બનાવીને આ રીતે ચપટા કરીને બધા જ વડા બનાવી લેવાના છે। વડાની સાઇઝ તમે તમારા અકોર્ડિંગ નાની મોટી રાખી શકો છો। તો બધા જ વડા બની જાય એ પછી આપણે એને ડીપ ફ્રાય કરી લઈશું। તમે ચાહો તો એને તવા પર ધીમા તાપે સેલો ફ્રાય પણ કરી શકો છો। તો તેલ સરસ ગરમ થઈ જાય એટલે એકવારમાં જેટલા આવી શકે એટલા વડા આપણે એક એક કરીને તેલમાં એડ કરી દઈએ। આ વડાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે। તો શરૂઆતમાં અમુક સેકન્ડ એને જારાથી ફેરવવાનું નથી, અમુક સેકન્ડ પછી આ રીતે આપણે જારાથી ઉલટ પલટ કરતા રહીને એને ફ્રાય કરી લઈશું। ટોટલ 5 થી 6 મિનિટ પછી જ્યારે આપણા વડા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન તળાઈ જાય ત્યારે આપણે જારાથી એને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈએ। વડા જ્યારે તેલમાં એડ કરો તો તેલ એકદમ સરસ વધારે પડતું ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો વડા જે છે થોડા ઓઇલી થઈ જશે। તો બાકીના પણ બધા જ વડા આપણે આ જ રીતે ફ્રાય કરીને ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું। શિયાળામાં ગરમા ગરમ આ મકાઈના વડા ખાવામાં ખૂબ જ મજા આવે છે। તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। તો અહીંયા આ વડાને મેં કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે। જો તમને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો। એકદમ ક્રિસ્પી વડા બન્યા છે। ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ બટન પર ચોક્કસથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે।